આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. વિડીયો અંદર તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો વછરાજ ટ્રેલર વેચવાનું છે મેરામનભાઈને. ટ્રેલર એકદમ સારું છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો 2 વ્હીલ ટ્રેલર, મોટા ટ્રેક્ટરનું ટ્રેલર છે. ટ્રેલર અંદર પ્લેટ નવી નાખેલી છે અને પાટલો પણ નવો જ છે. કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ચોરસ પાટલો જોવા મળશે. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. તળિયું એકદમ ચોખ્ખું છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. સાઈડ પતરા મીડિયમ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેલર ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેલરના માલિક મેરામનભાઈને ફોન કરી લેજો. ટાયર પણ એકદમ સારા જોવા મળશે, મીડિયમ કન્ડિશનમાં ટાયર છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. બાકી ટ્રેલરની ટોટલ જવાબદારી બીજી મિત્રો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. વછરાજ ટ્રેલર મોટા ટ્રેક્ટરનું છે. કિંમત 1,25,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને જિલ્લો પોરબંદર અને કોલીખડા ગામે જોવા મળશે. વિડીયો નીચે મેરામનભાઈ નામ 820038 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેલર લઈ શકો. વિડીયોની અંદર તમે જે એકી સાથે 7 થી 10 ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાના છે રામભાઈને. પહેલું ટ્રેક્ટર છે મેસી 241 2018નું મોડલ, 4,60,000 અંદાજિત કિંમત. બીજું છે આઇશર 380 મોડલ 2016-17, કિંમત 3,80,000. ત્રીજું છે આઇશર 368 મોડલ 2012, કિંમત 2,75,000. ચોથું પણ મિત્રો આઇશર 368 છે, 2014નું મોડેલ છે, કિંમત 3,40,000. પાંચમું પણ આઇશર 368 જે 2016-17ના મોડેલનું છે, કિંમત 3,85,000. છઠ્ઠું પણ આઇશર 368 છે, મોડલ 2018-19, 4,20,000 કિંમત. સાતમું છે મહિન્દ્રા જીવો 225 જે 2020-21ના મોડલનું ટ્રેક્ટર છે, કિંમત 3,10,000 કિંમત અંદાજિત. તમામ ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ ઉપર કિંમત પણ દરેક ટ્રેક્ટરની ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બધા ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ એકદમ સારા કન્ડિશનમાં કંપની ફિટિંગ એન્જિનમાં બધા ટ્રેક્ટર જોવા મળશે, ફૂલ જવાબદારી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ અને રામભાઈના ટ્રેક્ટર રૂબરૂ ચેક કર્યા બાદ પણ કોઈ પણ ટ્રેક્ટર ખરીદી કરી શકશો. રામભાઈને પહેલાં ફોન કરી લેજો. તમામ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના અને ભાડસી ગામે જોવા મળશે. વિડીયો નીચે રામભાઈના 95,588 વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો. ઇરફાનભાઈને મહિન્દ્રા ટ્રેક્ટર અને ટ્રેલર બંને વેચવાના છે. કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો મહિન્દ્રા 475 DI સરપંચ ટ્રેક્ટર છે, 2004ના મોડલનું ટ્રેક્ટર છે અને ચોથા ઓનર છે. 4th ઓનર ટ્રેક્ટર જોવા મળશે. ઇરફાનભાઈ આ ટ્રેક્ટરના ચોથા માલિક છે. બાકી તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, એકદમ મિત્રો સારા કલરમાં ટ્રેક્ટર છે, સડો નથી. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં સ્લેપ સ્ટાર ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન પણ સારા. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ ચેક કરી રૂબરૂ અને ખરીદી કરી શકશો. ઇરફાનભાઈને ફોન કરી લેજો. બાકી બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. ટ્રેક્ટરના ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટાયર પણ 50% ઉપર ટાયર જોવા મળશે. તેની સાથે 2 વ્હીલ ટ્રેલર પણ આપવાનું છે. 2 વ્હીલ ટ્રેલર પણ સારું છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય સડો નથી. 2 વ્હીલ ટ્રેલર, ટાયર મીડિયમ કન્ડિશનમાં, બંનેની ફૂલ જવાબદારી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ બંને વસ્તુ તમે જોઈ શકશો. ઇરફાનભાઈને ફોન કરી લેજો. બંનેની કિંમત 2,90,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી, આમરણ ગામે જોવા મળશે. વિડીયો નીચે ઇરફાનભાઈના 82,389 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો. વિડીયોની અંદર તમે જે જોન્ડિયર 5038D ટ્રેક્ટર જોઈ રહ્યા છો રાજેશભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2015ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું કંપની કન્ડિશનમાં છે, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં.
ફૂલ જવાબદારી ટ્રેક્ટરની। બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રાજેશભાઈનું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। રાજેશભાઈને પહેલાં ફોન કરી લેજો। ટ્રેક્ટર અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે। પાવર સ્ટેરિંગ વાળું આ જોન્ડિયર ટ્રેક્ટર છે। બાકી બેટરી એકદમ સારી છે ટ્રેક્ટરની, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં છે। સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં 50% જેવા ટાયર છે। ડોક્યુમેન્ટ બધા કાગળિયા કમ્પ્લીટ। ટ્રેક્ટરની કિંમત 3,60,000 અંદાજિત રાખેલી છે રાજેશભાઈએ। રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને રાજપરા ગામે જોવા મળશે। વિડીયો નીચે રાજેશભાઈ નામ 78,744 વાળા નંબર ઉપર ફોન કરી જોન્ડિયર ટ્રેક્ટર લઈ શકો છો। વિડીયો અંદર મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો। મહિન્દ્રા ભૂમિપુત્ર 275 DI ટ્રેક્ટર વેચવાનું છે। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2000ની સાલના મોડલનું આ ટ્રેક્ટર છે। ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે। રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે। ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા કન્ડિશનમાં। બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। પહેલાં ટ્રેક્ટરના માલિકને ફોન કરી લેજો, સાગર સિંહને ફોન કરી લેજો। પીડી વ્હીલ પ્લેટવાળા આ ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો। 2000ની સાલના મોડલનું ટ્રેક્ટર, પીડી વ્હીલ પ્લેટવાળું ટ્રેક્ટર। અંદર બેટરી નવી નાખેલી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા। ટ્રેક્ટર અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે જે એકદમ ચાલુ કન્ડિશનમાં છે। કાગળિયા બધા કમ્પ્લીટ છે ટ્રેક્ટરના, તેની ફૂલ જવાબદારી। ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે। કિંમત 1,60,000 અંદાજિત। રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો ગીર સોમનાથ, તાલુકો સુત્રાપાડા અને પ્રસાવડા ગામે જોવા મળશે। વિડીયો નીચે સાગરસિંહ નામ 83,475 વાળા નંબર ઉપર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો। વિડીયો અંદર મહિન્દ્રા યુવો 475 DI ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે લક્ષ્મણભાઈને। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2017ના મોડલનું ટ્રેક્ટર છે। ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, એકદમ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે। બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી લક્ષ્મણભાઈનું ટ્રેક્ટર રૂબરૂ કન્ડિશન ચેક કરી અને લઈ શકશો। પહેલાં લક્ષ્મણભાઈને ફોન કરી લેજો। 2017ના મોડલનું ટ્રેક્ટર છે। બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, કંપની વાયર, કંપનીનું મિત્રો બધું વાયરિંગ જોવા મળશે। લાઇટ બધી કંપનીની ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે, તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો। ટ્રેક્ટરના ટાયર પણ 60થી 70% જેવા ટાયર જોવા મળશે। ડોક્યુમેન્ટ બધા કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લીટ, તેની ફૂલ જવાબદારી। કિંમતની વાત કરું તો 4,40,000 કિંમત લક્ષ્મણભાઈએ અંદાજિત રાખેલી છે। રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને ગટકા ગામે જોવા મળશે। વિડીયો નીચે લક્ષ્મણભાઈ નામ 9243 વાળા નંબર ઉપર ફોન કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો। મહેશભાઈને મહિન્દ્રા ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાના છે એકી સાથે। સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો મહિન્દ્રા યુવરાજ 215 મિની ટ્રેક્ટર છે। 2020ના મોડલનું ટ્રેક્ટર છે। ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, એકદમ ઓછું ચલાવેલું અને સાચવેલું ટ્રેક્ટર છે। બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ મહેશભાઈનું ટ્રેક્ટર ખરીદી કરી શકશો। મહેશભાઈને પહેલાં ફોન કરી લેજો। બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ આખું કંપનીનું, લાઇટ કંપનીની ચાલુ કન્ડિશનમાં છે એકદમ। સીટ છત્રી પણ એકદમ સારા। ટ્રેક્ટરના ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, એકદમ સારા કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે। 60-70% જેવા ટાયર જોવા મળશે। ટ્રેક્ટરની સાથે સોમનાથ ટ્રેલર પણ વેચવાનું છે। એકદમ સારું અને સાચવેલું ટ્રેલર છે, નવું જ ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં। કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર કે ટ્રેલર અંદર ફોલ્ટ જોવા નહીં મળે। બંનેની ફૂલ જવાબદારી અને બંનેના ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે। કિંમતની વાત કરું તો 2,85,000માં ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાના છે। કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી।
ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, આટકોટ ગામે જોવા મળશે. વિડીયો નીચે મહેશભાઈના 95 8 67 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો. કરશનભાઈને મહિન્દ્રા ટ્રેક્ટર અને ટ્રેલર બંને એકી સાથે વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો મહિન્દ્રા 275 DI ટ્રેક્ટર છે. ટ્રેક્ટર 2002ના મોડલનું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, કમ્પ્લીટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. ફોલ્ટ ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો જોવા નહીં મળે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી કન્ડિશન રૂબરૂ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. કરશનભાઈને પહેલાં ફોન કરી લેજો. બેટરી સારી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર જોવા મળશે. વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ બધી એકદમ ચાલુ કન્ડિશનમાં. સીટ છત્રી પણ સારા છે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે. ટાયરની વાત કરું તો ટાયર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, મીડિયમ કન્ડિશનમાં ટાયર છે. તેની સાથે ટ્રેલર પણ વેચવાનું છે. કન્ડિશન તમે જોઈ રહ્યા છો આખા મિત્રો, ન્યૂ કલરમાં ટ્રેલર છે. 1998ના મોડલનું આ ટ્રેલર છે. ફૂલ જવાબદારી સાથે બંને વેચવાના છે. તળિયું ચોખ્ખું ટ્રેલરનું, સાઈડ્યુ પતરા એકદમ સારા, નવો કલર છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. ટ્રેલરમાં ડોક્યુમેન્ટ નથી, કાગળિયા વગરનું આ ટ્રેલર છે. કરશનભાઈને બંનેની કિંમત 2,60,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલરના ટાયર નવા નાખેલા છે. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, ઉપલેટા ગામે જોવા મળશે. બંને વસ્તુ લેવી હોય તો કરશનભાઈને તમે ફોન કરી શકશો. સવારે 7 થી બપોરના 12 અને બપોર પછી 3 વાગ્યાથી સાંજના 9 વાગ્યા સુધી ફોન કરી શકો છો. વિડીયો નીચે નંબર આપેલા છે. કરશનભાઈ નામ 99796 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 97 120 49 8 76 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.